चलो विद्यार्थी मित्रों, क्वेश्चन 8। मात्र कैपेसिटर्स लागू पाड़ेला एसी वोल्टेज माटे प्रवाहनु समीकरण मेळवो अने वी तथा आई ना फेजर दूरी समझावो। एसी परिपथ में शुद्ध कैपेसिटर जोड़ेलू बताव्यु छे। वी बराबर वी एम साइन ओमेगा टी ना स्त्रोत ने कैपेसिटर साथे जोड़ेलू छे। ध्यान राखजो परिपथ दूरी नाखवानो कैपेसिटन्सी एनी साथे एसी वोल्टेज। जारे कैपेसिटर ने डीसी स्त्रोत साथे जोड़वामां आवे छे त्यारे थोड़ा समय माटे प्रवाह पसार थाय छे जेथी कैपेसिटर विद्युत भारित थाय छे। कैपेसिटरनी प्लेटो पर विद्युत भार एकठो थता बे प्लेटो वच्चे वोल्टेज वधे छे जे स्त्रोतमांथी मळता प्रवाहनो विरोध करे छे। जारे कैपेसिटर संपूर्ण विद्युत भारित थाय त्यारे परिपथनो प्रवाह घटीने शून्य थाय छे। जारे कैपेसिटर ने एसी स्त्रोत साथे जोड़वामां आवे छे त्यारे ते प्रवाहने नियंत्रित करे छे, परंतु विद्युत भार वहनने संपूर्ण रीते रोकतुं नथी। प्रत्येक अर्धचक्र दरमियान प्रवाह उलटाय छे। ध्यान राखजो प्रत्येक अर्धचक्र दरमियान प्रवाह उलटाय छे, तेम कैपेसिटर आवर्त रीते विद्युत भारित अने विद्युत भार रहित चार्जिंग विद्युत भार रहित डिस्चार्जिंग थतुं रहे छे। धारो के टी समय कैपेसिटर परनो विद्युत भार क्यू छे त्यारे बे प्लेटो वच्चे तात्क्षणिक वोल्टेज वी छे। वी बराबर क्यू बाय सी। किरचॉफना बंद गाळाना एटले बीजो नियम तो वी एम साइन ओमेगा टी माइनस क्यू बाय सी बराबर जीरो। आ एसी ना वोल्टेज आ कैपेसिटन्स ना वोल्टेज माटे वी एम साइन ओमेगा टी बराबर क्यू बाय सी माटे क्यू बराबर सी वी एम साइन ओमेगा टी समीकरण एक। विद्युत प्रवाह माटे टी नी सापेक्षे विकलन लो आई बराबर डी क्यू बाय डी टी बराबर डी बाय डी टी ऑफ सी वी एम साइन ओमेगा टी। आई बराबर वी एम सी ओमेगा टी सी ओमेगा कॉस ओमेगा टी। वी एम अपन वन अपन ओमेगा सी कॉस ओमेगा टी। अहीं कॉस ओमेगा टी मीन्स साइन ओमेगा टी प्लस पाई बाय टू मुकता आई बराबर वी एम अपन वन अपन ओमेगा सी साइन ओमेगा टी प्लस पाई बाय टू बराबर आई एम साइन ओमेगा टी प्लस पाई बाय टू। अहीं आई एम बराबर वी एम अपन वन अपन ओमेगा सी ए दोलित थता प्रवाहनो कंप विस्तार छे। આ સમીકરણને આઈ એમ બરાબર વી એમ અપન આર સાથે સરખાવતા વન અપન ઓમેગા સી એ અવરોધ જેવો ભાગ ભજવે છે। વન અપન ઓમેગા સી બરાબર એક્સીને કેપેસિટીવ રિએક્ટન્સ કહે છે, તેનો એસઆઈ એકમ ઓમ, પારિમાણિક સૂત્ર 12-32 છેલ્લા બે માઇનસ, પ્રવાહનો કંપ વિસ્તાર આઈ એમ બરાબર વી એમ અપન એક્સી બરાબર વી એમ અપન વન અપન ઓમેગા સી बराबर ओमेगा सी वी एम। जेम शुद्ध अवरोध वाला परिपथ में अवरोध प्रवाह ने नियंत्रित करे छे, तेवी रीते शुद्ध कैपेसिटिव परिपथ में कैपेसिटिव रिएक्टन्स प्रवाह ना कंप विस्तार ने नियंत्रित करे छे। अहीं आई चले छे वन अपन ओमेगा सी। समीकरण वी बराबर वी एम साइन ओमेगा टी अने आई बराबर आई एम साइन ओमेगा टी प्लस पाई बाय टू नी અહીં આપણે સરખામણી કરીશું। જો સરખામણી કરીએ તો સરખામણી દર્શાવે છે કે વોલ્ટેજ કરતાં કાળામાં પાય બાય ટુ જેટલો આગળ છે, એટલે ધ્યાન રાખજો અહીંયા પ્રવાહ વોલ્ટેજ કરતાં પાય બાય ટુ જેટલો આગળ। તો એનો આલેખ દોરીએ તો આ સળંગ વોલ્ટેજનો આલેખ અને આ ડોટેડ છે એ પ્રવાહનો આલેખ। અહીંયા આપણે આ મહત્તમ છે તો એને અનુરૂપ બરાબર અહીંયા ધારો કે ઓમેગા ટી વન સમયે આ વોલ્ટેજ તો એને અનુરૂપ પ્રવાહ લઈશું તો આ પ્રવાહ બરાબર એને અનુરૂપ અહીંયા જે પ્રવાહ ટચ થાય છે એ પ્રવાહ આ બંને વચ્ચે કળા તફાવત પાય બાય ટુ છે એવું કહી શકાય।
पहले आई एम साइन ओमेगा टी प्लस फाइव बाय टू वी एम साइन ओमेगा टी आप कही सकते आकृति में टी वन क्षण फेज डायग्राम दर्शाव्यो छे અહીં પ્રવાહનો ફેઝર વોલ્ટેજ વીના ફેઝર કરતાં પાય બાય ટુ જેટલો આગળ છે તેમ વિષમ ઘડી દિશામાં ભ્રમણ કરે છે. આકૃતિ બીમાં વી આઈ વિરુદ્ધ ઓમેગા ટીનો આલેખ દર્શાવ્યો છે. માત્ર ક્વેશ્ચન 9, માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં પાવર સમજાવો. કેપેસિટરને પૂરા પાડતા તાત્ક્ષણિક પાવર PC બરાબર IV બરાબર IM cos ઓમેગા t VM sin ઓમેગા t IM VM cos ઓમેગા t sin ઓમેગા t 2 વડે ગુણો 2 વડે ભાગો IM VM upon 2 sin ઓમેગા t cos ઓમેગા t તો PC બરાબર IM VM upon 2 into sin 2 ઓમેગા t સમીકરણ 1. સરેરાશ પાવર PC બરાબર IM VM upon 2 sin 2 ઓમેગા t સરેરાશમાં બરાબર આઈએમ વીએમ અપન ટુ અચળ કિંમત સરેરાશ સાઇન ટુ ઓમેગા ટી. એક પૂર્ણ ચક્ર દરમિયાન સાઇન ટુ ઓમેગા ટી બરાબર 0 માટે સરેરાશ પાવર પીસી બરાબર 0. સમીકરણ 1, અહીં આપણે આકૃતિ 1 દર્શાવ્યું છે મુજબ શરૂઆતમાં પ્રવાહ વહે છે. એ પાસે 0 પાસે મહત્તમથી 1 પાસે 0 સુધી પહોંચે છે. પ્લેટ એ ધન અને પ્લેટ બી ઋણ વિદ્યુત ભારિત થાય છે. પ્લેટ એ ધન પ્લેટ બી ઋણ વિદ્યુત ભારિત થાય છે. આ આલેખમાં 0 અને 1 આપણે દર્શાવીશું. થઈ ક્યુમાં જમા થતા જાય છે. ઋણ વિદ્યુત ભારિત થઈ ક્યુમાં જમા થતું જાય છે અને 1 પાસે પહોંચી પ્રવાહ 0 થાય છે. ત્યાં સુધીમાં મહત્તમ થાય છે. અહીં વીસી બરાબર ક્યુ બાય સી વિદ્યુત ભાર પર ક્યુ સાથે વોલ્ટેજ સમાન કળામાં હોય છે અને તેનું મૂલ્ય 1 પાસે મહત્તમ હોય છે. પ્રવાહ અને વોલ્ટેજ ધન હોવાથી પી બરાબર વીસી આઈ ધન છે. સ્ત્રોતમાંથી ઉર્જાનું શોષણ થાય છે. એટલે આટલા વિસ્તારમાં ત્યારે શું થશે, આ સમયગાળામાં ઉર્જાનું શોષણ થતું હશે. અહીંયા બીજી આકૃતિમાં જોશો તો 1-2 દરમિયાન પ્રવાહની દિશા ઉલટાઈ જાય છે. સંગ્રહિત વિદ્યુતભાર છીનવાઈ જાય છે એટલે કે ચોથા ભાગના ચક્ર દરમિયાન કેપેસિટર વિદ્યુતભાર રહિત ડિસ્ચાર્જ થાય છે. વોલ્ટેજ ઘટે છે પરંતુ હજી તે ધન છે. પ્રવાહ ઋણ હોય છે તેથી તેમનો ગુણાકાર એટલે પાવર ઋણ હોય છે. અહીં આગળની સોસાયલ ઉર્જા સ્ત્રોતને પાછી મળે છે. અહીંયા જોશો તો 0, 1, 2, 3 અને 4 એટલે પહેલા 0 થી 1 માટે બરાબર આ શોષણ થતી ઉર્જા અહીંયા 0, પછી વિસર્જન પામશે, પાછી શોષણ થશે, પાછી વિસર્જન પામશે. આ આપણે વોલ્ટેજ વીસી છે એન નીચે ડોટેડ બરાબર. આ તમારી પાસે વિદ્યુત પ્રવાહ અને આ પાવર છે બરાબર. ઊંચો છે એ પાવર છે. તમને આઈ આ દર્શાવેલું છે બરાબર. આઈ આ તમને દર્શાવેલું છે. આ સ્થિતિમાં પ્રવાહ બી થી એ તરફ વહે છે એટલે કે પ્લેટ બી ધન વિદ્યુત ભારિત અને પ્લેટ એ ઋણ વિદ્યુત ભાર મેળવે છે. વોલ્ટેજ અને પ્રવાહ બંને ઋણ હોય છે. તેમના ગુણાકાર પી ધન હોય છે. ચોથા ભાગના આ ચક્ર દરમિયાન કેપેસિટર ઉર્જાનું શોષણ કરે છે. અહીંયા એ અને બી હવે ધ્યાન રાખજો, અહીં 3 પાસે પ્રવાહ આઈની દિશા ઉલટાય છે. તે સંગ્રહિત થયેલ વિદ્યુતભાર છીનવાઈ જાય છે અને વોલ્ટેજનું મૂલ્ય વીસી ઘટે છે. જ્યારે કેપેસિટર સંપૂર્ણ ડિસ્ચાર્જ થાય છે ત્યારે ચોથા પાસે 0 વીસી બને છે. પાવર ઋણ છે. 2-3 દરમિયાન શોષાયેલ ઉર્જા સ્ત્રોતને પાછી મળે છે. શોષાયેલી ચોખ્ખી ઉર્જા 0 હોય છે. ક્વેશ્ચન 10, એલસીઆર શ્રેણી એસી પરિપથ દોરો અને તેના વોલ્ટેજનો સંબંધ અને વિદ્યુતભારનું વિકલ સમીકરણ મેળવો. આ એક અગત્યનો ક્વેશ્ચન બરાબર. 3 માર્ક 4 માર્ક માટે આકૃતિમાં બે અથવા ત્રણ આકૃતિમાં એસી ઉદ્ગમ સ્થાન સાથે એલસીઆર શ્રેણી પરિપથ દર્શાવે છે.
एसी उद्गम ना वोल्टेज वी बराबर वी एम साइन ओमेगा टी से। कोई टी क्षण कैपेसिटर पर नो विद्युत भार क्यू छे अने अने परिपथ में प्रवाह आई हो तो किरचॉफ ना बंद गणाना नियम पर V बराबर VL प्लस VC प्लस VR समीकरण एक। ले ध्यान रखो इंडक्टर कैपेसिटर रेजिस्टर L C R श्रेणी में छे एसी वोल्टेज अहीं L ना वोल्टेज V बराबर L di / dt C ना वोल्टेज Q / C R ना वोल्टेज IR अहीं I स्मॉल छे ध्यान रखो ले dQ / dt di / dt એટલે d2q / dt square vm sin omega t बराबर l d2q / dt square plus q / c plus r dq / dt માટે l d2q / dt square plus r dq / dt plus q / c बराबर vm sin omega t સમીકરણ 2। સમીકરણ 2 ને lcr શ્રેણી પરિપથ માટે વિદ્યુત ભારનું વિકલ સમીકરણ કહેવાય। આને एक मार्क में पूछी सके एलसीआर परिपथ में विद्युत भार नो विकल समीकरण लखो एमसीक्यू में तो ध्यान रखो आ ऑप्शन साचू छे तेवु आपणे कही शकाशे। क्वेश्चन नंबर 11 एलसीआर श्रेणी एसी परिपथ माटे विद्युत भार नो विकल समीकरण लखी तेनो उकेल जणावी वोल्टेज अने प्रवाह वच्चे कळा तफावतनुं सूत्र मेळवो अथवा एलसीआर श्रेणी एसी परिपथ माटे तात्क्षणिक प्रवाह अने वोल्टेज वच्चेनो संबंध कळा तफावत अने वैष्णव उकेल मेळवो। आ ध्यान राखजो तमने आज चार मार्क में आखो क्वेश्चन पूछायो मोस्ट इम्पोर्टंट छे। विद्युत भार क्यू नु विकल समीकरण एल डी टू क्यू / डी टी स्क्वायर प्लस आर डी क्यू / डी टी प्लस क्यू / सी बराबर वी एम साइन ओमेगा टी समीकरण एक। આ સમીકરણનો ઉકેલ Q બરાબર QM સાઇન ઓમેગા T પ્લસ થીટા કહીશું અહીંયા આનું વિકલન કરશો DQ / DT QM ઓમેગા સાઇનનું કોસ ઓમેગા T પ્લસ થીટા સમીકરણ 3 એનું ફરીવાર વિકલન એટલે દ્વિતીય વિકલન D2Q / DT સ્ક્વેર બરાબર માઇનસ QM ઓમેગા સ્ક્વેર સાઇન સ્ક્વેર ઓમેગા T પ્લસ થીટા સમીકરણ 4। समीकरण 2 समीकरण 3 અને સમીકરણ 4 ની કિંમત પાછી સમીકરણ 1 માં મૂકી દઈએ તો માઇનસ ક્યુ એમ ઓમેગા સ્ક્વેર એલ સાઇન ઓમેગા ટી પ્લસ થીટા પ્લસ ક્યુ એમ ઓમેગા આર કોસ ઓમેગા ટી પ્લસ થીટા પ્લસ ક્યુ એમ / સી સાઇન ઓમેગા ટી પ્લસ થીટા બરાબર વી એમ સાઇન ઓમેગા ટી આપણને આખું આ સમીકરણ મળ્યું। હવે એનું સાદરૂપ આપીએ તો ક્યુ એમ ઓમેગા કૌંસમાં આર કોસ ઓમેગા ટી પ્લસ થીટા પ્લસ એક્સી માઇનસ એક્સેલ ઇન્ટુ સાઇન ઓમેગા ટી પ્લસ થીટા બરાબર વીએમ સાઇન ઓમેગા ટી સમીકરણ 5 જ્યાં એક્સી બરાબર 1/ ઓમેગા સી એક્સેલ બરાબર ઓમેગા એલ સમીકરણ 5 ને ઝેડ બરાબર વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર વડે ગુણતા અને ભાગતા QM ઓમેગા Z કૌંસમાં R / Z cos ઓમેગા T + થીટા + XC - XL / Z / ઇન્ટુ sin ઓમેગા T + થીટા બરાબર VM sin ઓમેગા T સમીકરણ 6। ધારો કે R / Z બરાબર cos phi XC - XL / Z બરાબર sin phi માટે sin phi / cos phi બરાબર tan phi બરાબર એક્સી માઇનસ એક્સેલ / આર માટે ફાઈ બરાબર ટેન ઇન્વર્સ એક્સી માઇનસ એક્સેલ / આર સમીકરણ 7। સમીકરણ 6 માં કોસ ફાઈ અને સાઇન ફાઈ ના મૂલ્યો મૂકતા ક્યુ એમ ઓમેગા ઝેડ કૌંસમાં કોસ ફાઈ ઇન્ટુ કોસ ઓમેગા ટી પ્લસ થીટા પ્લસ સાઇન ફાઈ ઇન્ટુ સાઇન ઓમેગા ટી પ્લસ થીટા બરાબર વી એમ સાઇન ઓમેગા ટી ક્યુ એમ ઓમેગા ઝેડ આનું વિસ્તરણ સાઇન વિસ્તરણ કોસ ઓમેગા ટી પ્લસ થીટા માઇનસ ફાઈ આ કોસાઇન સૂત્ર અનુસાર આપણે આવું લખી શકીશું બરાબર વી એમ સાઇન ઓમેગા ટી અહીં થીટા માઇનસ ફાઈ બરાબર માઇનસ ફાઈ / 2 લેતા ક્યુ એમ ઓમેગા ઝેડ કોસ ઓમેગા ટી પ્લસ માઇનસ ફાઈ / 2 બરાબર વી એમ સાઇન ઓમેગા ટી।
क्यू एम ओमेगा जेड साइन ओमेगा टी बराबर वी एम साइन ओमेगा टी कैंसल, वी एम बराबर क्यू एम ओमेगा जेड माटे वी एम बराबर आई एम जेड, परिपथ में आई प्रवाह आई डी क्यू बाय डी टी बराबर डी बाय डी टी ऑफ क्यू एम साइन ओमेगा टी प्लस थीटा, आई बराबर क्यू एम ओमेगा कॉस ओमेगा टी प्लस थीटा, आई बराबर क्यू एम कॉस ओमेगा टी प्लस थीटा आपणे लखी शकीशुं। अहींया आपणे बराबर अहींया आपणे डी बाय डी टी ऑफ आई अहींया आपणे लखी शकीशुं कॉस ओमेगा टी प्लस थीटा अथवा आई बराबर आई एम साइन ओमेगा टी प्लस थी फाय જ્યાં થીટા બરાબર ફાઇ માઇનસ ફાઇ બાય ટુ, આઈ એમ બરાબર વી એમ અપન ઝેડ બરાબર વી એમ અપન વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર આપણે અહીંયા લખી શકીશું, અને ફાઇ બરાબર ટેન ઇન્વર્સ એક્સી માઇનસ એક્સેલ અપન આર. આમ એલસીઆર શ્રેણી એસી પરિપથમાં પ્રવાહ આઈ એમ કોસ ઓમેગા ટી પ્લસ થીટા અથવા આઈ એમ સાઇન ઓમેગા ટી પ્લસ ફાય, અને કંપ વિસ્તાર આઈ એમ બરાબર વી એમ અપન વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર મળે. આમ બંને રીતે ઉકેલો સમાન મળે છે. ક્વેશ્ચન 12 આપણે એક અગત્યનો ક્વેશ્ચન છે 4 માર્ક માટે. એલસીઆર શ્રેણી પર એસી પરિપથ માટે એલ ડીઆઈ અપન ડી ટી પ્લસ આઈઆર પ્લસ ક્યુ બાય સી બરાબર વી એમ સાઇન ઓમેગા ટી છે, તો ફેઝરની રીતથી પ્રવાહ અને કળા તફાવતના સૂત્રો આકૃતિ સાથે વિસ્તૃતમાં સમજાવો. આગળ જે હતો એ ફેઝરની રીત વગર હતો, આ ફેઝર સાથે છે, ધ્યાન રાખજો. બંને સરખા જેવા જ છે એટલે ખાસ ધ્યાન રાખજો. કયો માગ્યો છે એ પ્રમાણે જવાબ લખો. L ઇન્ડક્ટર, C કેપેસિટર, R રેઝિસ્ટર, LCR શ્રેણી એની સાથે AC વોલ્ટેજ, V બરાબર VM સાઇન ઓમેગા ટી આ સ્ત્રોત. આકૃતિમાં LCR શ્રેણી AC પરિપથ દર્શાવે છે, તેમાં લાગુ પાડેલ AC વોલ્ટેજ V બરાબર VM સાઇન ઓમેગા ટી છે. અહીં V બરાબર VL પ્લસ VC પ્લસ VR, કિર્ચોફના બંધના નિયમ અથવા બીજો નિયમ. V બરાબર L DI અપન DT પ્લસ Q બાય C પ્લસ IR. અહીં LCR શ્રેણી પરિપથમાં દરેક ઘટકમાં પસાર થતો પ્રવાહ અને સમાન કંપ વિસ્તાર અને સમાન કળા ધરાવતો છે. ધારો કે આ પ્રવાહ I બરાબર IM સાઇન ઓમેગા T પ્લસ ફાય સમીકરણ 2, જ્યાં ફાય સ્ત્રોતના બે છેડા વચ્ચેના વોલ્ટેજ અને પરિપથમાં પ્રવાહ વચ્ચે કળા તફાવત દર્શાવે છે. જો અહીં આપણે વોલ્ટેજનો ફેઝર દોરીએ તો પ્રવાહ તો આઈ આ બાજુ છે, એ દિશામાં આપણા વોલ્ટેજ વી આર એટલે અવરોધના વોલ્ટેજ વી આર, અહીંયા એક્સ અક્ષ સાથે ખૂણો ઓમેગા ટી પ્લસ ફાય. આ કેપેસિટન્સના વોલ્ટેજ વધારે, ઇન્ડક્ટરના વોલ્ટેજ ઓછા એટલે વી એલ. અહીંયા આપણે પરિણામી લઈએ ત્યારે આપણી પાસે આ વી આ તમારી પાસે વી આર, અહીંયા વી સી પ્લસ વી એલ પરિણામી. આ તમને બરાબર આ બંનેનો બાદ બાકી એટલે વી સી માઇનસ વી એલ એટલે વી સી મેક્સિમમ માઇનસ વી એલ મેક્સિમમ આ બંને વચ્ચેનો કળા તફાવત, આ ખૂણો આપણને ફાય છે તેવું કહેવાય. આ ઓમેગા ટી હતો, આખો ઓમેગા ટી પ્લસ ફાય આપણે કહી શકીશું. એટલે આ રીતે બરાબર એમનો ફેઝર આપણે દોરેલો છે તેવું આપણે કહી શકાય. અહીં આકૃતિમાં ફેઝર ડાયાગ્રામ દર્શાવેલ છે, જેમાં સમીકરણ 2 વડે રજૂ થતો પરિપથનો પ્રવાહ આઈ વડે થતા ઇન્ડક્ટર અવરોધ અને કેપેસિટર અને સ્ત્રોતના બે છેડા વચ્ચેના વોલ્ટેજને રજૂ કરતા ફેઝર અનુક્રમે ધારો કે VL, VR, VC અને V છે. અહીં VR એ I ને સમાંતર છે એટલે એક જ દિશા છે. VC એ I કરતા પાય બાય 2 જેટલો પાછળ છે અને VL એ I કરતા પાય બાય 2 જેટલો આગળ છે. VR, VC અને VL ના કંપવિસ્તાર ફેઝરની લંબાઈ નીચે મુજબ છે. VR મેક્સિમમ બરાબર IMR, VC મેક્સિમમ બરાબર IMXC,
वीसी मैक्सिमम बराबर आई एम एक्सएल समीकरण त्रण। अहीं फेजर संबंध वीएल सदिश प्लस वीआर सदिश प्लस वीसी सदिश बराबर वी सदिश। आकृति बी पर थी वीसी सदिश माइनस वीएल सदिश बराबर वीसीएम माइनस वीएलएम। पायथागोरस ना प्रमेय पर थी परिणामी फेजर नु सूत्र वीएम स्क्वेर बराबर वी स्क्वेर आरएम वत्ता वीसीएम माइनस वीएलएम होल स्क्वेर। आई वी एम स्क्वेर बराबर आई एम आर होल स्क्वेर वत्ता एक्ससी माइनस आई एम एक्सएल अहीं होल स्क्वेर आपणे लखी शकीशुं। अहीं आपणे आई एम आर होल स्क्वेर वत्ता आई एम एक्ससी माइनस आई एम एक्सएल होल स्क्वेर कही शकीशुं। आई एम बन्नेमांथी कॉमन बार काढशो आई एम स्क्वेर वी एम स्क्वेर बराबर आई एम स्क्वेर કૌંસ આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર માટે આઈ એમ સ્ક્વેર બરાબર વી એમ સ્ક્વેર અપન આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર। આઈ એમ બરાબર વી એમ છેદમાં કૌંસમાં આર સ્ક્વેર પ્લસ એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર રેસ ટુ વન અપન ટુ સમીકરણ ચાર, પરંતુ વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર બરાબર ઝેડ, જ્યાં ઝેડને ઇમ્પિડન્સનું મૂલ્ય કહે છે। ઇમ્પિડન્સનો એકમ ઓમ, પારિમાણિક સૂત્ર બાર બત્રીસ છેલ્લા બે માઇનસ। આઈ એમ બરાબર વીએમ અપન ઝેડ, જે પ્રવાહનો કંપ વિસ્તાર છે। ફેઝર આઈ હંમેશા વી આર ફેઝરને સમાંતર છે, ફાઈ એ વી આર અને વી વચ્ચેનો ખૂણો છે। ટેન ફાઈ બરાબર વી સી એમ માઇનસ વીએલએમ છેદમાં વી આર એમ। તો આ રીતે આપણે લખી શકાશે સમીકરણ ત્રણ, ટેન ફાઈ બરાબર એક્સી માઇનસ એક્સેલ અપન આર સમીકરણ સાત। સમીકરણ સાતે એલસીઆર એસી શ્રેણી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત છે। ક્વેશ્ચન તેર, એલસીઆર શ્રેણી એસી પરિપથમાં લાગુ પાડેલ વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે, તો પ્રવાહ પ્રવાહનો કંપ વિસ્તાર તથા કળા તફાવતના સૂત્રો જણાવી કયા સંજોગોમાં વોલ્ટેજ પ્રવાહ કરતા આગળ કે પાછળ હોય તે જણાવો। અહીં એલસીઆર શ્રેણી એસી પરિપથમાં લાગુ પાડેલ વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે। અહીંયા ધ્યાન રાખજો આ આર આ ઝેડ બરાબર એક્સી માઇનસ એક્સએલ આ ખૂણો ફાઈ। આપેલ પરિપથમાં પ્રવાહનું સૂત્ર આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી પ્લસ ફાઈ, જ્યાં આઈ એમ બરાબર વીએમ છેદમાં વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર સમીકરણ એક। આઈ એમ બરાબર વીએમ અપન ઝેડ, પ્રવાહનો કંપ વિસ્તાર છે। ઝેડ બરાબર વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા એક્સી માઇનસ એક્સેલ હોલ સ્ક્વેર, પરિપથનો ઇમ્પિડન્સ છે। આપેલ પરિપથ માટે કળા તફાવતનું સૂત્ર ટેન ફાઈ બરાબર એક્સી માઇનસ એક્સેલ અપન આર, માટે ફાઈ બરાબર ટેન ઇન્વર્સ એક્સી માઇનસ એક્સેલ અપન આર સમીકરણ બે। સમીકરણ બેમાં જો એક્સી ગ્રેટર દેન એક્સેલ તો ફાઈ ધન બનશે અને પરિપથ પ્રભાવી રીતે કેપેસિટીવ બને છે, તેથી વોલ્ટેજ સ્ત્રોત પ્રવાહ કરતાં પાછળ હોય છે એટલે કે પ્રવાહ આગળ હોય। જો એક્સી લેસ દેન એક્સેલ તો ફાઈ ઋણ બને, તેથી પરિપથ પ્રભાવી રીતે ઇન્ડક્ટિવ બને છે, તેથી પરિપથમાં વોલ્ટેજ સ્ત્રોત પ્રવાહ કરતાં આગળ હોય છે એટલે કે પ્રવાહ પાછળ હોય છે તેવું આપણે કહી શકાય। ચલો ક્વેશ્ચન ચૌદ, એક્સી ગ્રેટર ધેન એક્સેલ અને એક્સી લેસ ધેન એક્સેલ માટે ફેઝરના ડાયાગ્રામ દોરો અને આ રીતના ગેરલાભ સમજાવો। આકૃતિમાં એલસીઆર શ્રેણી પરિપથ માટે વી અને આઈના ફેઝર ડાયાગ્રામ સાથે તેમને અનુરૂપ વી અને આઈ વિરુદ્ધ ઓમેગા ટીનો આલેખ એક્સી માઇનસ એક્સેલના કિસ્સા માટે દર્શાવેલ છે। અહીં પ્રવાહ વોલ્ટેજ કરતાં કળામાં ફાઈ જેટલો આગળ છે। અહીં આકૃતિ સમજો બરાબર, આ વોલ્ટેજ અને આ ડોટેડ એ પ્રવાહ બરાબર। તો અહીંયા ધારો કે આ વોલ્ટેજ ઓમેગા ટી વન હોય, આ પ્રવાહ આઈ, વચ્ચે ખૂણો ફાઈ, તો
અહીંયા આઈ જેટલો, આઈ જેટલો પ્રવાહ, એટલે પ્રવાહ જે આઈ છે એ ફાઈ જેટલો આગળ છે. ગેરલાભ, ફેઝર ડાયાગ્રામમાં પ્રારંભિક સ્થિતિની કોઈ જ માહિતી આપતું નથી. આ રીતમાં સમય ટીનું કોઈ પણ યાદચ્છિક મૂલ્ય લઈ શકાય છે. જુદા જુદા ફેઝર વચ્ચેનો સાપેક્ષ ખૂણો દર્શાવતા જુદા જુદા ફેઝર દોરી શકાય છે. આ રીતે મેળવેલા ઉકેલને સ્થાયી અવસ્થામાં ઉકેલ કહે છે, જે વ્યાપક ઉકેલ નથી. ક્ષણિક ઉકેલ અને સ્થાયી અવસ્થા ઉકેલના સમન્વયથી મળતો ઉકેલ એ વ્યાપક ઉકેલ છે. ક્ષણિક ઉકેલ V બરાબર 0 માટે પણ લાગુ પડે છે. પૂરતા લાંબા સમય બાદ ક્ષણિક ઉકેલની અસર નષ્ટ પામે છે અને સ્થાયી અવસ્થા ઉકેલ દ્વારા પરિપથ વર્તણૂકનું વર્ણન કરી શકાય છે. ક્વેશ્ચન 15, અનુનાદ એટલે શું? એલસીઆર શ્રેણી પરિપથ માટે અનુનાદ સમજાવો અને તેનો ઉપયોગ લખો. તે કેવા પરિપથમાં શક્ય છે? લાઈક અગત્યની થિયરી, દોલન પામી શકે તેવા તંત્રની પ્રાકૃતિક આવૃત્તિ અને બાહ્ય આવર્તક બળની આવૃત્તિ લગભગ સમાન થાય તો તંત્રના દોલનનો કંપવિસ્તાર મહત્તમ બનવાની ઘટનાને અનુનાદ કહે છે. વીએમ કંપવિસ્તાર અને ઓમેગા આવૃત્તિના વોલ્ટેજ વડે સંચાલિત એલસીઆર શ્રેણી એસી પરિપથમાં મળતા પ્રવાહનો કંપવિસ્તાર IM બરાબર VM અપન ઝેડ બરાબર VM છેદમાં વર્ગમૂળમાં આર સ્ક્વેર કૌંસમાં XC માઇનસ XL હોલ સ્ક્વેર. અહીં XC એટલે 1 અપન ઓમેગા સી, XL એટલે ઓમેગા L છે. માટે IM બરાબર VM છેદમાં વર્ગમૂળમાં આર સ્ક્વેર વત્તા 1 અપન ઓમેગા સી માઇનસ ઓમેગા L હોલ સ્ક્વેર, સમીકરણ નંબર 1 આપણે કહીશું. એટલે આ મહત્તમ વિદ્યુત પ્રવાહ અથવા કંપવિસ્તાર, પ્રવાહનો કંપવિસ્તાર આપણે કહી શકાય. તેથી ઓમેગાના ફેરફારથી પ્રવાહના કંપવિસ્તારમાં ફેરફાર થાય છે. જ્યાં ઓમેગાનું નિશ્ચિત મૂલ્ય ઓમેગા 0 જેટલું થાય ત્યારે XC બરાબર XL થતાં ઇમ્પીડન્સ ઝેડ બરાબર વર્ગમૂળમાં આર સ્ક્વેર પ્લસ 0 બરાબર R બને ત્યારે પ્રવાહના કેપેસિટર પ્રવાહના કંપવિસ્તારનું મહત્તમ મૂલ્ય મળે તેને અનુનાદ કહે છે. XC બરાબર XL તો સમીકરણ 1 પરથી IM બરાબર VM અપન R જે અનુનાદ આવૃત્તિ એ કંપવિસ્તાર મહત્તમ બને છે. 1 અપન ઓમેગા સી બરાબર ઓમેગા 0 L, ઓમેગા 0 સ્ક્વેર બરાબર 1 અપન LC, ઓમેગા 0 બરાબર 1 અપન અંડરરૂટ LC, સમીકરણ 2. અહીંયા આલેખ ધ્યાન રાખજો, IM એમ્પિયરમાં અને ઓમેગા, તો આપણે એક ઓમેગા એટલે IM વિરુદ્ધ ઓમેગાનો આલેખ, R1 અવરોધ માટે અને R2, R1 નાનો છે, R2 મોટો છે. જેનો અવરોધ નાનો એનો પીક મોટો હશે, બરાબર, અવરોધ વધારે એનો પીક ઓછો. આ ઓમેગા 0 હશે ત્યારે જો L બરાબર 1 mH, C બરાબર 1 nF તો તથા અવરોધ R ના બે મૂલ્યો R1 100 ઓહ્મ અને R2 200 ઓહ્મ માટે RLC શ્રેણી પરિપથમાં ઓમેગા અને IMમાં થતા ફેરફારો દર્શાવ્યા છે. જો VM 100 વોલ્ટ હોય તો ઓમેગા 10^6 રેડિયન પર સેકન્ડ એટલે 1 MRS પર સેકન્ડ અનુનાદી આવૃત્તિ માટે કંપવિસ્તાર મહત્તમ છે. અનુનાદની સ્થિતિએ IM બરાબર VM અપન R હોવાથી R બરાબર 100 ઓહ્મ માટે મળતા પ્રવાહનો કંપવિસ્તાર R બરાબર 200 ઓહ્મ માટે મળતા કંપવિસ્તાર કરતા બમણો છે. અનુનાદીય પરિપથોના ઉપયોગ જન્મા જ વિવિધતા છે. ઉદાહરણ તરીકે રેડિયો અથવા TV સેટની ટ્યુનિંગ કરવાની પ્રક્રિયા, રેડિયો એન્ટેના ઘણા બધા બ્રોડકાસ્ટિંગ સ્ટેશનોમાં સિગ્નલો મેળવે છે. જે રેડિયોના ટ્યુનિંગ પરિપથ માટે
स्त्रोत तरीके वर्ते छे अने घणी बधी आवृत्तिओ संचालित थई शके छे। कोई एक ज निश्चित रेडियो स्टेशन सांभळवा माटे आपणे रेडियो ट्यून करीए छीए। ट्यूनिंग करवा माटे कैपेसिटरनું कैपेसिटन्स એવી રીતે બદલીએ છીએ કે જેથી અનુનાદીય આવૃત્તિનું મૂલ્ય નિશ્ચિત સ્ટેશનના રેડિયો સિગ્નલની આવૃત્તિ જેટલું લગભગ થાય તેથી અનુનાદ થાય અને પ્રવાહનો કંપવિસ્તાર મહત્તમ મળે। એલ અને સી બંને હાજર હોય તેવા જ પરિપથોમાં અનુનાદ થઈ શકે, કારણ કે એલ અને સીની કળા પરસ્પર વિરુદ્ધ હોવાના કારણે તેમના બે છેડા વચ્ચેના વોલ્ટેજ એકબીજાને નાબૂદ કરે છે અને પ્રવાહનો કંપવિસ્તાર IM બરાબર VM / R થાય છે। તેથી સ્ત્રોતના સંપૂર્ણ વોલ્ટેજ અવરોધ Rના બે છેડા વચ્ચે મળે। આનો અર્થ એ થયો કે RL અને RC ધરાવતા પરિપથમાં મેળવી શકાય નહીં। અનુનાદ થવા પરિપથમાં L અને C બંને ઘટકો હોવા જોઈએ, એટલે ધ્યાન રાખજો અનુનાદ ત્યારે જ શક્ય કે એ પરિપથમાં ઇન્ડક્ટર L અને કેપેસિટન્સ C હોય। ક્વેશ્ચન 16, LCR શ્રેણી AC પરિપથ માટે અનુનાદની તીક્ષ્ણતા માટેનું સમીકરણ મેળવો અને બેન્ડ વિડ્થ સમજાવો। LCR શ્રેણી AC પરિપથમાં પ્રવાહનો કંપ વિસ્તાર IM બરાબર VM છેદમાં વર્ગમૂળમાં R² વત્તા 1/ωC માઇનસ ωL હોલ સ્ક્વેર બરાબર VM છેદમાં વર્ગમૂળમાં R² વત્તા XC માઇનસ XL હોલ સ્ક્વેર, જ્યાં ઓમેગા બરાબર ω0 બરાબર 1/√LC થાય ત્યારે પ્રવાહનો કંપવિસ્તાર મહત્તમ થાય છે। આગળનો જ આલેખ છે IM એમ્પિયરમાં અને અહીંયા ઓમેગા, આ ω0 R1 R2 R1 <R2> આ મહત્તમ કંપવિસ્તાર IM બરાબર VM / R। ω0 માટે પ્રવાહનો કંપવિસ્તાર મહત્તમ હોય છે અને બીજી આવૃત્તિ ઓમેગા માટે પ્રવાહનો કંપવિસ્તાર મહત્તમ મૂલ્ય કરતાં ઓછો હોય છે। ઓમેગાના જે મૂલ્ય માટે પ્રવાહનો કંપવિસ્તાર મહત્તમ કંપવિસ્તારના 1/√2 ગણો થાય તો પરિપથમાં વ્યય થતા પાવરનું મૂલ્ય અડધું થાય, માટે I બરાબર IM / √2 થાય તો પાવર અડધો થાય અને ઓમેગાના બે મૂલ્યો મળે। ઓમેગાના આ બે મૂલ્યોને ω1 અને ω2 કહીએ તો આ મૂલ્યો અનુનાદીય આવૃત્તિ ω0ની આસપાસ સંમિત રૂપે છે। ω1 બરાબર ω0 + ડેલ્ટા ઓમેગા અને ω2 બરાબર ω0 - ડેલ્ટા ઓમેગા, ω1 - ω2 એટલે 2 ડેલ્ટા ઓમેગા મળે, જેને પરિપથની બેન્ડ વિડ્થ કહેવાય। ω0/2 ડેલ્ટા ઓમેગાને અનુનાદ વક્રની તીક્ષ્ણતાના માપ તરીકે ગણવામાં આવે છે। જેમ ડેલ્ટા ઓમેગાનું નાનું મૂલ્ય તેમ અનુનાદ વક્રની વધુ તીક્ષ્ણતા એટલે સાંકડો બને। ક્વેશ્ચન 17, LCR શ્રેણી પરિપથ માટે બેન્ડવિડ્થ ડેલ્ટા ઓમેગાનું સૂત્ર R અને L સ્વરૂપે મેળવો। ધ્યાન રાખજો એક ઇમ્પોર્ટન્ટ થિયરી, ω1 બરાબર ω0 + ડેલ્ટા ઓમેગા થાય ત્યારે પ્રવાહનો કંપવિસ્તાર IM બરાબર I max / √2 થાય, તેથી ω1 પાસે પ્રવાહનો કંપવિસ્તાર IM બરાબર VM/Z બરાબર VM વર્ગમૂળમાં R² વત્તા ω0L માઇનસ 1/ω0 હોલ સ્ક્વેર। સમીકરણ 1, I max / √2 બરાબર VM/R/√2। અહીંયા આપણે I max / √2 તો અહીંયા I એટલે VM/R થાય 1/√2 અથવા √R² + ω1L - 1/ω1C² = R√2। R²
प्लस ओमेगा वन एल माइनस वन अपन ओमेगा वन सी होल स्क्वायर बराबर टू आर स्क्वायर आप लखी सकते आर स्क्वायर प्लस अँ आर स्क्वायर निकली जैसे ओमेगा वन एल माइनस वन अपन ओमेगा वन सी बराबर आर स्क्वायर माटे ओमेगा वन एल माइनस वन अपन ओमेगा सी बराबर आर समीकरण बी परंतु ओमेगा वन बराबर ओमेगा जीरो प्लस डेल्टा ओमेगा मुक्ता ओमेगा जीरो प्लस डेल्टा ओमेगा एल माइनस वन अपन ओमेगा जीरो प्लस डेल्टा ओमेगा सी बराबर आर ओमेगा जीरो एल प्लस डेल्टा ओमेगा एल माइनस वन अपन ओमेगा जीरो सी प्लस डेल्टा ओमेगा सी बराबर आर आप लखी सकाशे अँ ध्यान रखो ओमेगा एल माइनस वन अपन ओमेगा वन सी बराबर आर स्क्वेर तो अँ ओमेगा वन एल माइनस वन अपन ओमेगा वन सी बराबर बने बाजू वर्गमूल लई लीधे बराबर अँ वर्ग तो अँ कही सकते लिया ध्यान रखो ओमेगा वर्गमूल लीधु एले ओमेगा वन एल माइनस वन अपन ओमेगा सी वर्गमूल लेशो ओमेगा वन एल माइनस वन अपन ओमेगा सी बराबर आर ओमेगा वन की किंमत मूकी तो ओमेगा जीरो प्लस डेल्टा ओमेगा एल तो आपने मल्यू ओमेगा जीरो एल प्लस डेल्टा ओमेगा एल माइनस वन अपन ओमेगा जीरो सी प्लस डेल्टा ओमेगा सी बराबर आर ओमेगा जीरो एल कौंस में वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस वन अपन ओमेगा जीरो सी वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस वन अपन ओमेगा जीरो सी वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस ओमेगा जीरो एल छेद मां छेद नो छेद अपने अहीं वन अपन ओमेगा जीरो सी एटले ओमेगा जीरो एल लख्यू एटले ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो रेस टू माइनस वन बराबर आर अँ डेल्टा ओमेगा अपन ओमेगा जीरो वेरी मच लेस देन वन होवाथी वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस वन बराबर वन माइनस डेल्टा अपन ओमेगा जीरो लई शकाय ओमेगा जीरो एल वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस ओमेगा जीरो एल वन माइनस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर माटे ओमेगा जीरो एल कौंस में वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो माइनस वन प्लस डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर माटे ओमेगा जीरो एल टू डेल्टा ओमेगा अपन ओमेगा जीरो बराबर आर माटे डेल्टा ओमेगा बराबर आर अपन ट्वेल्व समीकरण त्रण ए हाफ पावर बेन्डविट नु सूत्र आर अने एल स्वरूपे छे आ रीते अपने मेळवी शकाशे.